નમસ્કાર મિત્રો, કેમ છો? આજે આપણે ફરી એકવાર વાડીમાં આવ્યા છીએ. આજે આપણે બ્રેડ પકોડા બનાવીશું. મીડિયમ સાઇઝના 4 નંગ બટાકા બાફીને તૈયાર રાખ્યા છે, જેને આપણે મેશ કરી લઈશું. 4 નંગ લીલા મરચાં કટિંગ કરી લઈશું. બટાકામાં એડ કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું નાખીશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કેરી પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી આદુની પેસ્ટ ઉમેરી બધો મસાલો બરાબર મિક્સ કરી લઈશું. પનીરની પાતળી સ્લાઇસ કાપી લઈશું. હવે આપણે બ્રેડ તૈયાર કરી લઈએ. ગ્રીન ચટણી લગાવી લઈશું. બ્રેડની બીજી એક સ્લાઇસ ઉપર અમે શેઝવાન ચટણી લગાવી છે. એના બદલે તમે લાલ ચટણી પણ લગાવી શકો છો. બટાકાનો માવો સ્પ્રેડ કરી લઈશું. એક સ્લાઇસ પનીર મૂકી અને ઉપર આપણે બીજી બ્રેડ મૂકી અને એને દબાવી દઈશું. ત્યારબાદ બ્રેડની ચારે સાઈડની બોર્ડર આપણે કાઢી લઈશું. એકદમ પાતળી આઉટસાઇડની જ આપણે ખાલી બોર્ડર કટિંગ કરવાની છે. હવે આપણે ખીરું તૈયાર કરી લઈશું. 1 કપ ચણાનો લોટ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું નાખી 1 ચમચી અજમો લઈ અને હાથથી મસળી અને આપણે એમાં એડ કરી લઈશું. આપણે 1 કપ લોટ લીધો છે અને એમાં 1/4 કપ જેટલું પાણી એડ થશે. મિત્રો, આ અમારું ઘરનું બનાવેલું બેસન છે, માટે એમાં ગઠ્ઠા નહીં થાય. તમે બજારનું બેસન વાપરતા હોવ તો એને ચાળણીથી ચાળી અને પછી તમારે એને પીગાળવું. બેસનને બહુ પાતળું નહીં રાખવું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું.
તેલ ગરમ થઈ જાય એટલે બ્રેડને આ રીતે બધી સાઈડથી લોટ લગાવી અને તળી લઈશું. મિત્રો, 1 કપ બેસનમાંથી 4 નંગ બ્રેડ પકોડા થશે. સરસ ક્રિસ્પી બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને આ રીતે કટિંગ કરી લઈશું. જુઓ, સરસ લેયર બની ગયા છે અંદર. બીજું પણ કાપી લઈશું. હવે આપણે બ્રેડ પકોડા ખાવાની મજા માણીશું. મિત્રો, એને તમે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો, અથવા તો તમે સરસ ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો છો. વિડીયો ગમી હોય તો લાઈક અને શેર કરજો, અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.